તો જય મુરલીધર મિત્રો, આજથી આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. સ્વાગત તો કરો હમારા. ચેનલમાં નવા થઈ કાંઈ બોલવામાં ને એમાં મિસ્ટેક પડે તો ભૂલચૂક માફ કરી દો. ચેનલ નવી છે, સબસ્ક્રાઈબ કરજો. તુમસે ના હો પાએગા. ફાઇનલી આપણે ખેતરે જઈ રહ્યા, દાડિયા છે ખેતરે ભાર લઈને જઈ રહ્યા જીરું નીંદવામાં. આ છે આપણા ગામના કંઈક આવા રસ્તા. અચ્છા હૈ મેં અંધા હું. ઉપડ્યું છે આપણું બાઈક. ખેતર સિવાય ઊભું રાખવાનું થતું નથી. દાડિયાને લાગી છે ભૂખ, વાગી ગયા છે 1:30 અને ચેનલમાં નવા આવ્યા છીએ તો કાંઈ અમારાથી ભૂલચૂક થઈ જાય તો માફ કરતા રહેજો. બસ લાયક હે ક્યા. ખેતરે પોગી ગયા છીએ અને હવે બધું ભાત પોગાડી આપણે લગભગ પાણી ભરવા જવાનું જ હશે એવું લાગે છે. ત્યાં તો બેરણી હાથમાં દઈ દીધી, આ લીધી બેરણી હાથમાં, જાયરા પાણી ભરવા. અને આવું જીરું છે, 3 પાણી પાયેલ છે. અને ચા આ છે આપણું બીજું ખેતર એરંડાવાળું, ત્યાં પાણી ભરવા આવ્યા છે. કેવા છે આપણા મિત્રો એંડા જોઈ શકો છો તમે. ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा. ફાઇનલી પછી આપણે બપોરે આવી ગયા બળધે કને, જે આપણે શોખ માટે રાખ્યા છે. તો એમનું સાર સંભાળ રાખવી જરૂરી છે. ગમે એવું કામ હોય મૂકી અને આમના કને 12 વાગે તો પહોંચવું જ પડે. એટલે આ રાખવા એ કાંઈ લહા નથી, પણ આપણે તો મિત્રો એક શોખ હતો. કેવા છે મિત્રો જુઓ તમે. 150 રૂપિયા દેગા. આ તો શનિવાર હતો એટલે નીંદવા આવ્યો છું, નકર તો રોજ નિસળ જાઉં છું. વળી પાછા વિયારું કરીને નીકળી ગયા ખેતરે. ખેતરે મિત્રો રોજ બહુ આવે છે. તમારી બાજુ કેવો રોજનો ત્રાસ છે કોમેન્ટ કરજો. અમારી બાજુ તો બહુ ત્રાસ છે રોજેનો. લગભગ કાયમ રાતે પડી જ જાય છે. પોગી ગયા ખેતરે. રાત તો પૂનમની રાત હતી એટલે મસ્ત નજારો આવી રહ્યો છે. ठीक है तो सुधर जाओ, सुन लो मेरी बात, ठीक है. थोड़े मैनर सीख लो, एथिकेट सीख लो, तमीज सीख लो और अपना काम धंधा ढूंढो कोई, ठीक है. ये क्या है. જુઓ તમે, આપણે ગંધરપ નાખવાનો હતો તો લઈ લીધો, જોઈ શકો છો. 85% ગંધક ત્રાપડામાં નાખીને ધમાડો દેવાનો છે. તો દહીરા ધુમાડો. આનાથી મિત્રો સાસીઓ બાસીઓ ના આવે એવું કહેતા હોય છે. જોઈ વાળો નાખવાનો, ફૂલ બાકાજીકી બોલાવાની છે. તમે કેવી રીતે નાખો છો કોમેન્ટ કરજો. અમે તો આમ જ નાખી છીએ, તો તમે કેવી રીતે નાખો એ કોમેન્ટ કરજો. ત્યાં તો મિત્રો ફાઇનલી રોજડા આપણા ખેતરમાં આવી જ ગયા. જોઈ શકો છો તમે. 4-5 આપણે હાજર હોય તો એ પડી જ જાય છે. તમારી બાજુ કેવો ત્રાસ છે કોમેન્ટ કરજો. અને હવે આ રોજડા ઓળીને સૂઈ જાય પરા.